राजकोट पुलिस कमिश्नर मनोज अग्रवाल पर गंभीर आक्षेप थया छे। त्यारे मनोज अग्रवाल नी सामे गृह विभागे तपास शुरू करी छे। आक्षेप थया बाद कमिश्नर मनोज अग्रवाल गुम थया छे के केम ते संदर्भे मनोज अग्रवाल मीडिया सामे नथी आवी रह्या तेने लईने सवाल थई रह्यो छे। शुं मनोज अग्रवाल पर लागेला आक्षेपो साचा छे? मनोज अग्रवाल शुं छुपावा मांगे छे? पोलीस केम आरोपीओ जीवा काम करवा लागी? मनोज अग्रवाले गुजरात पुलिस की छबी पर दाग लगाव्यो छे। पुलिस कमिश्नर अने अधिकारी पर आक्षेप थी राजकारण गरमाई रह्यु छे। तो राजकोट पुलिस कमिश्नर पर आक्षेपो लागी रहा छे। बे दिवस थी सतत मीडिया में जे कही शकाय के अनेक जे भोग बनेला लोको छे ते सामे आवी रहा छे के तेमनी साथे उघराणी करवामां आवी, तेमने टॉर्चर करवामां आव्यू, गुंडा मवालीनी जेम उघराणी थई। एमएलए गोविंद पटेले पत्र लखीने गृह राज्यमंत्री ने रजूआत करी, परंतु सवाल के आ बधानी वच्चे मनोज अग्रवाल क्या छे? मनोज अग्रवाल मीडियानी सामे केम नथी आवता? पोताना पर जे आक्षेपो लाग्या छे ते संदर्भे कोई जवाब केम नथी आपी रह्या? पोलीस केम आरोपीओ जेवा काम करवा लागी? अत्यारे पोलीस विभाग की शाख दाव पर लागी छे अने पोलीस कमिश्नर अने अधिकारियों पर आक्षेप थी हवे राजकारण तो गरमायो छे, साथे साथे अनेक सवालों पण थई रह्या छे के एक पछी एक आक्षेपो लागी रह्या छे। पोलीस विभाग तपासना पण तेमनी सामे कही शकाय के गृह विभाग तरफ थी आदेश आपी देवामां आव्या छे, परंतु मनोज अग्रवाल क्यां छे? कोई ज ऑफिशियली स्टेटमेंट आपवामां नथी आव्यू। फक्त राजकोटना जेसीपी छे तेमणे कह्युं के मनोज अग्रवाल क्यां छे मने खबर नथी, फक्त आ प्रकारनो जवाब आपवामां आव्यो। मनोज अग्रवाल शुं छुपावा मांगे छे? शुं तेमनी आ समग्र मामलाओमां संડોવણી હતી કે કેમ? ગુજરાત પોલીસની છબી પર મનોજ અગ્રવાલે દાગ લગાવ્યો છે, પોલીસ વિભાગની શાખ દાવ પર લાગી છે, ગૃહ વિભાગે તપાસ શરૂ કરી દીધી છે, તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે, છતાં પણ મનોજ અગ્રવાલ મીડિયાની સામે કેમ નથી આવતા? મનોજ અગ્રવાલ ક્યાં છે તેને લઈને સવાલ એક બાદ એક। રાજ્યસભાના સાંસદ હોય કે પછી એમએલએ હોય, દરેક લોકો આગળ આવી રહ્યા છે, જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તે પણ આગળ આવી રહ્યા છે કે મનોજ અગ્રવાલે રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ કોઈ કાર્યવાહી ન થઈ, ઉઘરાણી કરવામાં આવી રહી છે, કોરા ચેક લેવામાં આવી રહ્યા છે, તમામ આક્ષેપો લાગી રહ્યા છે, એક બાદ એક ઘટસ્ફોટ થઈ રહ્યા છે, પરંતુ મનોજ અગ્રવાલ ક્યાં છે? રાજકોટ પોલીસ કમિશનર કોઈ પીએસઆઈ કે પીઆઈ કે કોઈ કોન્સ્ટેબલ પર આક્ષેપ નથી લાગ્યા, પરંતુ ખુદ રાજકોટ પોલીસ કમિશનર પર આ પ્રકારના જે આક્ષેપો થઈ રહ્યા છે ગંભીર આક્ષેપો ગણી શકાય, છતાં પણ મનોજ અગ્રવાલ સામે નથી આવ્યા, ક્યાંક મનોજ અગ્રવાલ ગાયબ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે। गृह राज्य मंत्रीए तपासना आदेश आप्या, गृह विभाग तेमने रजूआत पहुंची, अरजी पर थी एफआईआर थई, जे महेश सख्यानो जे समग्र मामलो हतो, त्यारबाद सोनी व्यापारी होय के पछी टिम्बरना व्यापारी होय तेमनी साथे पण क्यांक उघराणी करवामां आवी, तेमने टॉर्चर करवामां आव्यू, आक्षेपो थई रह्या छे, लोको सामे आवी रह्या छे, परंतु पोलीस विभाग तरफथी कोई ज प्रकारनी विगतो आपवामां नथी आवी रही। जे पीएसआई साखरा छे, पीआई गढ़वी छे, जे दरेक लोको पर आक्षेप लागी रह्या छे तेने लईने हवे तो सवाल एक ज थई रह्यो छे के शा माटे मनोज अग्रवाल छे तेमने पद परथी हजु सुधी हटावामां नथी आव्या। एसोसिएट एडिटर धर्मेश वैद्य अपनी साथे जोड़ाई गया छे। धर्मेश जी, आक्षेपो थई रह्या छे, एक बाद एक लोको सामे आवी रह्या छे, परंतु सवाल ए के मनोज अग्रवाल क्यां छे? आटला मोटा गंभीर आक्षेपो लाग्या छे, मीडियानी समक्ष नथी आव्या, गृह विभागे तपासना आदेश तो आपी दीधा, परंतु हजी सुधी तमने तपास चाले, तपास पूर्ण न थाय त्यां सुधी पद परथी हटावामां केम नथी आव्या? अभी
માત્ર રાજકોટની માત્ર સૌરાષ્ટ્રની પણ સમગ્ર ગુજરાતના પોલીસ માટે જે ખળભળાટ મચી એમ કે ગોવિંદભાઈ પટેલ એટલે ભાજપના ધારાસભ્યએ જે આક્ષેપ કર્યો છે, ખાસ કરીને વસૂલી કાંડનો જે પોલીસ કમિશનર મનોજ અગ્રવાલ, પીઆઈ જે ક્રાઇમ બ્રાન્ચના વીકે ગઢવી અને પીએસઆઈ સાખડા, આ ત્રણેય ઉપર જે આક્ષેપ મૂક્યો છે અને ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખ્યો છે, એને આજે 48 કલાક જેવો સમય થવા છતાં મનોજ અગ્રવાલ હજી સુધી મીડિયા સામે આવ્યા નથી. વારંવાર જે દિવસે પત્ર લખાયો ત્યારથી જ મનોજ અગ્રવાલનો સંપર્ક કરવા કોશિશ કરી, પણ કોઈ જાતનો એમના તરફથી સંપર્ક થતો નથી. અને મનોજ અગ્રવાલ ક્યાં છે એ બહુ મોટો પ્રશ્ન છે. સૌથી પહેલા તો જ્યારે જેસીબીએ તપાસ એસીબી ક્રાઇમને સોંપી ત્યારે પણ એક તર્ક વિતર્ક થયો હતો કે પોલીસ કમિશનરની તપાસ એસીબી કેમ કરી શકે. આખરે ગૃહ રાજ્ય મંત્રી દ્વારા કે જે કંઈ થયું હશે ગૃહ વિભાગ દ્વારા ગઈકાલે મોડી સાંજે ડીજીપી વિકાસ સહાયને આ તપાસ સોંપી છે. એક સમયે વિકાસ સહાય રાજકોટ આજે આવવાના છે એવી વાત પણ વહેતી થઈ હતી, પણ અત્યારે સૂત્રો દ્વારા જાણવા મળે છે કે વિકાસ સહાયે તપાસનો દોર આરંભી દીધો છે. જે ફરિયાદી છે એના નિવેદનો, એની મનોજ અગ્રવાલની મિલકત સહિતની તપાસ હાથ ધરશે અને એ રિપોર્ટ એ રાજ્યના પોલીસ વડા આશિષ ભાટિયાને આપશે. અને આશિષ ભાટિયા ગૃહ રાજ્યમંત્રીને સમગ્ર આખો મામલો જે વર્ણવશે. પણ મોટી વાત એ છે કે જ્યારે પોલીસ એમ કે છે કે આમાં બે કસૂર હોય તો કેમ મીડિયામાં કોઈ એમની સામે નથી આવતું, એક પ્રશ્ન છે. કારણ કે રાજકોટ છે એ અખબારની નગરી છે, અહીં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા એ કેટલાય અધિકારીઓની છાપ અને એની જે કારકિર્દી છે એમને ઘડતરમાં મોટો ભાગ ભજવ્યો છે. ત્યારે જ્યારે એક પછી એક આક્ષેપો બહાર આવી રહ્યા છે, ક્રાઇમ બ્રાન્ચના વહીવટો બહાર આવી રહ્યા છે, એટલું જ નહીં ભાજપના બે બે ધારાસભ્યો ગોવિંદભાઈ પટેલ હોય કે અરવિંદ રૈયાણી હોય કે રાજ્યસભાના સાંસદ હોય રામભાઈ મોકરિયા હોય, એ જ્યારે પોલીસ તંત્રને હવાલા ક્રાઇમ બ્રાન્ચને હવાલાની ઓફિસ જો ગણાવતા હોય તો એક મોટો ઘટસ્ફોટ કહેવાય, મોટો એક લાંછન કહેવાય. વિપક્ષ કોંગ્રેસ પણ કહી બેઠું છે કે રાજકોટમાં થવા શું બેઠું છે. એક એક પછી એક એક કિસ્સા બહાર આવી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચની પતાવટના, વસૂલી કાંડના. તો આવા સંજોગોમાં મનોજ અગ્રવાલ ક્યાં છે અથવા એને કેમ એમની વાત નથી આપતું. આજે જ્યારે સંપર્ક કરવાનો કોશિશ કરી ત્યારે મનોજ અગ્રવાલ દ્વારા સૂત્રો દ્વારા એવું જાણવા મળે છે કે આવતીકાલે રાજકોટ આવશે. તો અત્યારે ક્યાં છે એક બહુ મોટો પ્રશ્ન છે. જી ભાવિકા, બિલકુલ ધર્મેશજી, સવાલ તો અનેક થઈ રહ્યા છે કે મનોજ અગ્રવાલ ક્યાં છે, શા માટે મીડિયાની સમક્ષ આવીને જે તેમની પર આક્ષેપો લાગ્યા છે તે સંદર્ભે કોઈ વિગતો નથી આપતા, તે સંદર્ભે કોઈ વાતચીત તેમણે નથી કરી કોઈની સાથે. જ્યારે રાજકોટના જેસીપી પણ એમ કહે છે કે મને નથી ખબર કે મનોજ અગ્રવાલ ક્યાં છે, એક પોલીસ કમિશનર હજુ તે હોદ્દા ઉપર છે છતાં પણ તેમનો કોઈ અતો પતો નથી. આ તો કેવું રાજ્ય છે, આ તો કેવી સરકાર છે કે પોતાના જ અધિકારી ક્યાં છે તે જાણ નથી. ભાવિકા, સરકાર માટે પણ મોટો યક્ષ પ્રશ્ન છે કે કોઈ વિપક્ષે રજૂઆત નથી કરી, શાસક પક્ષના ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલે રજૂઆત કરી છે. ગોવિંદભાઈ પટેલ, રામભાઈ મોકરિયા અને અરવિંદ રૈયાણી આની સમગ્ર રજૂઆત પછી ગૃહ રાજ્યમંત્રીએ તપાસના આદેશ આપ્યા હોય તો પોલીસ કમિશનર અત્યારે 3 દિવસ 48 કલાક જેવો સમય થશે એ તરફથી કોઈ ખુલાસો આવતો નથી. માત્ર એટલું કહેવામાં આવે છે કે આવતીકાલે આવશે, તો અત્યારે તેઓ ક્યાં છે. અને જ્યારે જેસીબીને પણ પૂછવામાં આવ્યું મીડિયાને ત્યારે મીડિયા કે મને પણ ખબર નથી, આઈપીએસ કક્ષાના અધિકારી સામે જો આટલા મોટા લાંછનરૂપ જે આક્ષેપો થતા હોય અને એક એક પછી એક બનાવની હારમાળા અત્યારે આવતી રહે છે. તાજેતરમાં જ એક ફરિયાદીને ક્રાઇમ બ્રાન્ચને 35 લાખના હવાલાની વાત આવી છે. આ તમામ બાબતો જ્યારે આવી રહી છે ત્યારે મહત્વની જો વાત કહી શકાય કે મનોજ અગ્રવાલ અથવા પોલીસના જે સત્તાવાર છે એ તપાસના આદેશમાં એમની બદલી, ધારો કે હમણાં જ એક તાજેતર સમાચાર મળ્યા છે કે પીએસઆઈ સાખડાને કંટ્રોલ રૂમમાં બદલી કરી દેવામાં આવી છે કે જેની બદલી અમદાવાદ ક્રાઇમમાં થઈ હતી અગાઉ. આમ એક એક પછી એક એક પગલાં લેવાશે કે કેમ એ પ્રશ્ન છે. આ ગોવિંદભાઈના આક્ષેપને હવે 48 કલાક જેવો થઈ ગયા છે. જી બિલકુલ ધર્મેશજી, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ. બિલકુલ 48 કલાક જેટલો સમય થઈ ચુક્યો છે છતાં પણ કોઈ જ પ્રકારના નિવેદનો છે તે પોલીસ વિભાગ તરફથી નથી આપવામાં આવ્યું કે મનોજ અગ્રવાલ ક્યાં છે, શા માટે મીડિયાની સમક્ષ નથી આવી રહ્યા. ગુજરાત પોલીસની છબી પર દાગ લગાવ્યો છે, સવાલના જવાબો આપવા પડશે સાહેબે. જે પોલીસ સ્ટેશન નહીં પરંતુ ક્યાંક હવાલાની ઓફિસ, ક્યાંક પોલીસ નહીં પરંતુ ગુંડા મવાલીની જેમ ઉઘરાણી કરે છે, આ પ્રકારના શબ્દોનું ઉચ્ચારણ જે થયું છે એમએલએ ગોવિંદ પટેલે પત્રમાં ઉલ્લેખ કર્યો છે. મહેશ સખ્યાની સાથે છેતરપિંડી થઈ હતી અને તે સંદર્ભે કમિશન કાંડનો જે આક્ષેપ થયા છે ત્યારબાદ અનેક એવા ભોગ બનનાર વ્યક્તિઓ બીજા ઘણા છે તે પણ સામે આવી રહ્યા છે.